ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે ટી ટાઈમ સ્નેક્સ લઈને આવી છું અને જો એકદમ ક્રિસ્પી અને સરસ બનશે અને ચા સાથે ખાવાની મજા આવશે. પ્લસ પેરી પેરી ટેસ્ટમાં છે એટલે નાના મોટા બધાને ભાવશે, બાળકોને તો બહુ જ ભાવશે. ફ્રેન્ડ્સ, રેસીપી ઇઝી છે, ચલો ફટાફટ સ્ટાર્ટ કરી દઈએ. તો એના માટે મેં પેરી પેરી મસાલો અને આ પ્રોસેસ ચીઝ લીધું છે. સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું, તો એમાં મેં 250 ગ્રામ જેટલો મેદો, એમાં ચીલી ફ્લેક્સ, મરી પાવડર અને આ પેરી પેરી મસાલો. પેરી પેરી મસાલો સૌથી વધારે 1 ટેબલ સ્પૂન જેટલો નાખવાનો છે. હજી પાછળ આપણે હળદર પણ નાખીશું. પહેલાં બધું બરાબર મિક્સ કરી અને 2 મોટા ચમચા જેટલું તમારે અંદર ઘી ઉમેરી અને ચીઝ 2 ક્યુબ આવી રીતે છીણીને એ ઉમેરી દેવાનું છે. અને બરાબર મિક્સ થઈ જાય એટલે પછી એમાં તમારે થોડીક અડધી ચમચી જેટલી જ હળદર ઉમેરવાની છે, સહેજ જ. અને હવે આપણે પાણી ઉમેરી અને સેમી સોફ્ટ લોટ બાંધી દઈશું. ના બહુ એકદમ હાર્ડ, ના એકદમ સોફ્ટ, બસ એવો સરસ તમારે લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવાનું કારણ એ જ છે ને કે ફ્રેન્ડ્સ, આવો જો નાસ્તો હોય ને સાંજે 4 વાગ્યાની નાની મોટી ભૂખ માટે તમે આ લઈ શકો અને ટેસ્ટ થોડો આપણને અલગ લાગે ને તો બાળકોને પણ ખાવાનું ભાવે અને બીજું આચર કુચર કશું ખાય નહીં અને ઘરનું કંઈક એ લોકો ખાય, એના માટે આ રેસીપી છે. અને બહુ ઇઝી અને બહુ ટેસ્ટી બને છે. તો જો આ લોટ આપણો બંધાઈ ગયો છે. હવે એને 1 મિનિટ માટે આવી રીતે કેળવી લેવાનો છે અને ત્યાર પછી એની ઉપર 1 ચમચી જેટલું તેલ મૂકી અને એને ગ્રીસ કરી અને 10 મિનિટ સુધી આ લોટને આપણે રેસ્ટ આપવાનો છે. હવે રેસ્ટ લઈને ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી દઈએ. તો એના માટે તમારે સાટો આપણે રેડી કરવાના છે. તો 2 ટેબલ સ્પૂન જેટલું તેલ અને એમાં 2 ચમચા જેટલું મેં અંદર ચોખાનો લોટ ઉમેર્યો છે. ફ્રેન્ડ્સ, આનાથી પણ સાટો સરસ જ થશે. હજુ મને સહેજ તેલ ઓછું લાગ્યું એટલે મેં પાછળથી 1 ચમચી જેટલું મારે તેલ ઉમેરવું પડ્યું અને એકદમ કમ્પ્લીટ થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે આને સાઈડ ઉપર રાખીએ. હવે 10 મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ કેળવાઈ ગયો છે, સરસ થઈ ગયો છે. હવે એને તમારે મોટી રોટલી વણી લેવાની છે. થોડુંક એક સહેજ જ અટામણ લેશો એટલે તમારી રોટલી એકદમ સરસ વણાઈ જશે. અને પછી તમારે શું કરવાનું છે કે આપણે જે સાટો રેડી કર્યો હતો ને એ આખી રોટલી ઉપર આવી રીતે સ્પ્રેડ કરી દેવાનો છે અને પછી એને 6 ફોલ્ડમાં આપણે આ રોટલીને ફોલ્ડ કરવાના છે. તો જો હું તમને પણ બતાવું કે આવી રીતે પહેલાં અડધી, બીજી અડધી અને ત્રીજો આખો ફોલ્ડ, બસ આ રીતે. એટલે આ રીતે તમે કરશો ને તો તમારે 6 લેયરની એકદમ સરસ સ્ટીક રેડી થઈ જશે. હવે તેને તમારે આવી લંબચોરસ જ વણી લેવાની છે, ગોળ નથી કરવાની, કારણ કે આપણે સ્ટીક બનાવવાના છે. જો આમાંથી તમે શક્કરપારા કે એવું બનાવો ને તો લેયર ખુલી જશે. આ સ્ટીક બહુ સરસ બનશે. ફ્રેન્ડ્સ, બસ આવું વણાઈ જાય ને પછી 2 બાજુથી થોડી કટ કરી અને સરખો શેપ આપી અને પછી તમારે એનામાંથી સ્ટીક કટ કરી લેવાની છે. બસ આ જ રીતે તમારે બધી રોટલી વણી અને આવી રીતે ફોલ્ડ કરી અને સેટ કરી દેવાનું છે. અને પછી તમારે તેલ બાજુમાં ગરમ મૂકી અને પછી કટ કરી અને તળી લેવાની છે. ફ્રેન્ડ્સ, તળાતા થોડીક વાર લાગશે પણ એકદમ ક્રિસ્પીને બહુ જ સરસ બનશે. તો ચલો હવે આપણે બધી કટ કરી લઈએ. મેં સાઈડમાં તેલ પણ ગરમ મૂકી દીધું છે. તો આપણી સ્ટીક પણ કટ થઈને રેડી થઈ ગઈ છે. હવે એને ડીશમાં કાઢી લઈએ અને બીજી પણ એ જ રીતે કટ કરી દઈએ. હવે મેં આમાંથી અડધી તળી છે, અડધી બેક પણ કરી છે. એટલે તમારે જો ઓઇલ ફ્રી વર્ઝન જોઈતું હોય તો તમે એને 180 ડિગ્રીમાં 10 મિનિટ માટે બેક કરી શકો છો. સૌથી પહેલાં આપણે તળી લઈશું. મેં અત્યારે ઓવનને પ્રી હીટ કરવા મૂક્યું છે, ત્યાં સુધી આપણી એક બેચ તળી જશે. 180 ડિગ્રી ઉપર 10 મિનિટ. બસ જો લેયર પણ કેટલા સરસ છૂટા પડે છે ને. અને એને તળાતા થોડીક વાર લાગશે કારણ કે લેયર્ડવાળી છે એટલે ઉતાવળ નથી કરવાની. મીડિયમ ફ્લેમ ઉપર તમારે એને તળવાની છે. લગભગ 4 થી 5 મિનિટ એક બેચને તળાતા લાગે છે પણ એનાથી ક્રિસ્પી સરસ થશે. બસ આવી ગોલ્ડન કલરની થાય એટલે તમારે એને કાઢી લેવાનું. જો લેયર પણ કેટલા સરસ છૂટા પડ્યા છે કે નહીં. બસ, અને હવે જો આ બેક કરવા મૂકી હતી ને એને પણ 10 મિનિટ પછી બેક થઈ જશે. અને આ છે શક્કરપારા. જો તમારે આ કશી માથાકૂટ નથી કરવી તો પેરી પેરી શક્કરપારા પણ બનશે, પણ એમાં તમારે લેયર નથી કરવાના. સાદી રોટલી વળીને આપણા નોર્મલ શક્કરપારા. હવે એની ઉપર છાંટવા માટે આ કાશ્મીરી લાલ મરચું અને પેરી પેરી મસાલો 2 મિક્સ કરી 1 ચમચી અને એ ઉપર આપણે ભરવાના છે. તો એનાથી તે એક્સ્ટ્રા ટેસ્ટ સરસ આવશે. તો બસ હવે આવું સ્પ્રિંકલ કરી અને બરાબર મિક્સ કરી લો તો આપણી પેરી પેરી મસાલાવાળી સ્ટીક એકદમ સરસ ચીઝી રેડી થઈ ગઈ છે. જો કેટલી ક્રિસ્પી છે, એકદમ સરસ છે ને ફ્રેન્ડ્સ. તો તમે ટી ટાઈમ સ્નેકમાં આ જરૂરથી બનાવજો. તો ચલો આપણે એને સર્વ પણ કરીએ. હવે ચા સાથે સર્વ કરવાની છે પણ હું તો ચા નથી પીતી ફ્રેન્ડ્સ, એટલે હું આજે કોફી સાથે સર્વ કરીશ. તો મેં આ શક્કરપારા તળ્યા
એની ઉપર પણ મેં પેલો મસાલો આપણો સ્પ્રિંકલ કરી દીધો છે. આ આપણી બેક થયેલી સ્ટીક છે એની ઉપર મસાલો સ્ટીક કર્યો છે. એટલે તમને જે રીતે ભાવે એ પણ એટલી સરસ ક્રિસ્પી થાય છે. જો તમે બેક કરશો તો પણ તમને જે રીતે ફ્રેન્ડ્સ ભાવે ને એ રીતે પણ આ ટી ટાઈમ સ્નેક જરૂરથી તમે ટ્રાય કરજો. બસ તો ચલો આપણી કોફી હવે બનાવી લઈએ. દૂધ ગરમ થઈ ગયું છે, કોફી પણ રેડી થઈ ગઈ છે. તો કોફી અને આ સ્ટીક ખાવાની એકદમ મજા પડે એવી રેસીપી છે ફ્રેન્ડ્સ. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.